સો લાસ્ટલી જે છે ડાયાલિસિસ સ્ટાર્ટ કર્યું હતું એના એક્સેસ પોઈન્ટ જે છે એક્સેસિસ માટેની એની સાઇટ કઈ હોય છે એ જે છે જોયું તો એમાં ફર્સ્ટ હતું કે સબક્લેવિયન એન્ડ ફિમોરલ કેથેટર્સ ટેમ્પરરી યુઝ જે છે ઇફ કરવું હોય ડાયાલિસિસ જે છે એના માટે તો કેથેટર્સ જે છે યુઝ કરી શકાય. એક્સટર્નલ એન્ટિરોવિનસ શન્ટ એક્સટર્નલી જે છે આર્ટરી એન્ડ વેઇન જે છે એમાં કેથેટર એટલે કેન્યુલાસ જે છે ઇન્સર્ટ કરીને શન્ટ પ્રિપેર કરવામાં આવે. Then after internal arteriovenous ફિસ્યુલા જે છે મોસ્ટ કોમનલી પરમનન્ટ એક્સેસ જે છે પોઈન્ટ છે જે સીકેડી વાળા ક્લાયન્ટ હોય એ લોંગ ટાઈમ સુધી જો ડાયાલિસિસ જે છે પ્રોવાઈડ કરવાનું હોય તો એના માટે ઇન્ટરનલ આર્ટેરિયોવેનસ ફિસ્યુલા યુઝ કરવામાં આવે. એમાં ફિસ્યુલા જે છે એમાં જે લાર્જ આર્ટરી લાર્જ વેઇન જે છે બંનેનું એનાસ્ટોમોસિસ કરવામાં આવશે. ઇન્ટરનલ એટિરોવેનસ ગ્રાફ્ટ જે છે પ્રિપેર કરવામાં આવે. નેક્સ્ટ જે છે પોઈન્ટની અંદર એક્સેસ પોઈન્ટ જે છે એમાં આર્ટિફિશિયલ ગ્રાફ્ટ જે છે રેડી કરવામાં આવે. કોરેટેક્સ ઓર બોવિન જે છે કેરોટિડ આર્ટરીનો યુઝ કરી એન્ડ જે આર્ટિફિશિયલ વેઇન જે છે એ ક્રિએટ કરવામાં આવે એના થ્રુ જે છે જે ડાયાલિસિસ જે છે આખું પરફોર્મ થાય. કોમ્પ્લિકેશન્સ ઓફ હિમોડાયાલિસિસ. Complications of hemodialysis. If signs of complication occur, the dialysis is slow or stop depending on the complication and the PHCP is notified immediately. Complication જે છે if present હોય એની signs present હોય તો dialysis જે છે એને slow કરવામાં આવે or stop કરી દેવામાં આવે which depends on the complication. So complication જે પ્રમાણે slow કરવામાં આવે और વધારે complications હોય તો પછી એને stop કરી દેવામાં આવે. PHCP જે છે એમને immediately notify કરવામાં આવશે. The nurse stays with the client and monitors the client, including vital signs, while another nurse obtains initial prescriptions from the PHCP. Now, જે બી કોમ્પ્લિકેશન સ્ટાર્ટ થાય છે, કોમ્પ્લિકેશનની સાઇન્સ દેખાય છે, તો જે નર્સ જે છે ક્લાયન્ટની સાથે રહેશે, વાઇટલ સાઇન્સ મોનિટરિંગ કરવાના, ઓબ્ઝર્વેશન કરવાનું, while another nurse હશે એ જેટલા બી PHCP જે છે એમની પાસેથી જેટલા બી ઇનિશિયલ પ્રિસ્ક્રિપ્શન્સ જે છે એ ઓબ્ટેન કરશે. PHCP જે છે એમને નોટિફાય કરી એની કઈ ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવાની છે એ જે છે એ જે ઓબ્ટેન કરવાનું એ બી રિસીવ કરવાનું વર્ક જે છે અનધર નર્સ કરશે. જ્યારે એક નર્સ જે છે એ કમ્પ્લીટલી મોનિટરિંગ કરશે ક્લાયન્ટ જે છે એમનું. કોમ્પ્લિકેશન્સ ઓફ હિમોડાયાલિસિસ. કોમ્પ્લિકેશન્સ ઓફ હિમોડાયાલિસિસ જે છે એમાં એરમ્બોલસ થવાના ચાન્સીસ છે બીકોઝ ટ્યુબિંગ જે છે યુઝ કરીએ છીએ આપણે કેથેટર યુઝ કરીએ છીએ એના લીધે એર એમ્બોલિઝમ થવાના ચાન્સીસ છે. ડિસઇક્વિલિબ્રિયમ સિન્ડ્રોમ છે પણ ફ્લુઇડ જે છે એનું જે બેલેન્સ રહેવું જોઈએ એ બેલેન્સ નહીં રહે તો ડિસઇક્વિલિબ્રિયમ સિન્ડ્રોમ થશે ક્લાયન્ટનું. ઇલેક્ટ્રોલાઇટ અલ્ટરેશન ઇલેક્ટ્રોલાઇટની અંદર ચેન્જીસ જોવા મળે. એન્સેફેલોપેથી હેમરેજ હેપેટાઇટિસ હાઇપોટેન્શન સેપ્સિસ ઓર શોક આર ધ કોમ્પ્લિકેશન્સ ઓફ હિમોડાયાલિસિસ. ક્લિનિકલ જજમેન્ટ આપ્યું છે કઈ એક્શન લેવાની. સો ફર્સ્ટલી ધ નર્સ ઇઝ મોનિટરિંગ અ ક્લાયન્ટ ડ્યુરિંગ હિમોડાયાલિસિસ ટ્રીટમેન્ટ when the client complains of chest pain and difficulty in breathing. ક્લાયન્ટ જે છે એમાં હિમોડાયાલિસિસ જે છે કન્ટિન્યુઅસ ટ્રીટમેન્ટ ચાલુ છે. નો ડ્યુરિંગ ટ્રીટમેન્ટ ક્લાયન્ટ જે છે એ કમ્પ્લેન કરે છે ચેસ્ટ પેઇન જે છે એની એન્ડ ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ જે છે ક્લાયન્ટનું પ્રેઝન્ટ છે. The nurse notes that the client's pulse rate is 110 beats per minute and blood pressure is 98/60 mmHg. Cyanosis is noted around the lips and pulse oximetry reading is 88%. Nurse suspects an air embolism and takes the following action. Air embolism જે છે સસ્પેક્ટ થાય છે because chest pain present છે, difficulty in breathing છે, pulse rate increase છે, જ્યારે જે બ્લડ પ્રેશર જે છે ડિક્રીઝ છે એટલે કે હાઇપોટેન્શન પ્રેઝન્ટ છે. સાઇનોસિસ ઇઝ ધેર બ્રીથિંગ ડિફિકલ્ટી જે છે એના લીધે સાઇનોસિસ એન્ડ પલ્સ ઓક્સિમેટ્રી રીડિંગ જે છે સો ઓક્સિજન લેવલ જે છે એમાં 88% દેખાડે છે. સો સસ્પેક્ટ જે છે શું કરે તો એર એમ્બોલિઝમ જે છે સસ્પેક્ટ કરે છે. કઈ કઈ એક્શન્સ લેવાની. ફર્સ્ટલી સ્ટોપ ધ હિમોડાયાલિસિસ એન્ડ ડઝ નોટ રીઇન્ફ્યુઝ બ્લડ. જે પણ હિમોડાયાલિસિસ જે છે એને સ્ટોપ કરવામાં આવે એન્ડ જે બ્લડ જે છે એને રીઇન્ફ્યુઝ નહીં કરવાનું. ટર્ન ધ ક્લાયન્ટ ઓન ધ લેફ્ટ સાઇડ વિથ ધ હેડ ડાઉન ટ્રેન્ડલેનબર્ગ પોઝિશન. ક્લાયન્ટ જે છે એમને લેફ્ટ સાઇડ ટર્ન કરવાનું એન્ડ હેડ જે છે ડાઉન કરવાનું. જે ટ્રેન્ડલેનબર્ગ પોઝિશન હોય છે ટ્રેન્ડલેનબર્ગ પોઝિશન જે છે એમાં હેડ જે છે ડાઉન જશે લેગ્સ જે છે અપ જશે. સો એ રીતે જે છે ટ્રેન્ડલેનબર્ગ પોઝિશન આપો.
stays with the client and ask another person to notify the PHCP and rapid response team. ક્લાયન્ટ જે છે એમની સાથે જવાનું, જે બી ક્લાયન્ટ જે છે એને ઓબ્ઝર્વેશન કરવું ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે અનધર પર્સન જે છે એમને કહો કે PHCPને નોટિફાય કરે એન્ડ જે બી રેપિડ રિસ્પોન્સ ટીમ જે છે એમને બી નોટિફાય કરે. એડમિનિસ્ટર ઓક્સિજન એડમિનિસ્ટ્રેશન થશે. Then assess vital signs and pulse oximetry, document the event, action taken, and client's response. Now, emergency condition છે તો ફર્સ્ટલી જે છે જે બી હિમોડાયાલિસિસ સ્ટાર્ટ છે ઓર કોઈ બી વસ્તુ જે સ્ટાર્ટ છે આઈવી ફ્લુઇડ છે એ બધા જે છે એને સ્ટોપ કરી દેવાના. દેન આફ્ટર ક્લાયન્ટને પોઝિશન પ્રોવાઈડ કરવાની. સો જે ક્લાયન્ટ જે છે એમને લેફ્ટ સાઈડ લાઈન પોઝિશન આપો પ્લસ હેડ જે છે ડાઉન કરવાનું. દેન આફ્ટર સ્ટેજ વિથ ક્લાયન્ટ રેપિડ રિસ્પોન્સ ટીમ જે છે ઇન્ફોર્મ કરવો ઇમ્પોર્ટન્ટ છે, PHCPને નોટિફાય કરો એન્ડ દેન ઓક્સિજન એડમિનિસ્ટ્રેશન આવશે. ફરીથી જે છે વાઇટલ સાઇન્સ અસેસ કરો, પલ્સ ઓક્સિમેટ્રી જે છે એના થ્રુ SpO2 સેચ્યુરેશન જે છે એ ચેક કરો એન્ડ લાસ્ટલી ડોક્યુમેન્ટેશન કરવાનું ઇવેન્ટ જે છે એનું. સો હિમોડાયાલિસિસ જે છે એ ફિનિશ થાય છે. હિમોડાયાલિસિસ જે છે એના કોમ્પ્લિકેશન્સ જોયા, એના પહેલા એક્સેસ પોઈન્ટ્સ કયા કયા હતા કે કઈ જગ્યાએથી તમે હિમોડાયાલિસિસ જે છે એની ટ્યુબિંગ ઓર નીડલ ઇન્સર્શન કરી શકો છો એન્ડ હિમોડાયાલિસિસ જે છે એનું કમ્પ્લીટલી જે છે અહીંયા ફિનિશ થાય છે. કઈ કઈ ઇન્ટરવેન્શન્સ લેવાના ઇફ કોમ્પ્લિકેશન હોય તો. કોમ્પ્લિકેશન્સમાં એર એમ્બોલિઝમનું એક્ઝામ્પલ આપેલું છે. ઇફ એર એમ્બોલિઝમ જે છે સસ્પેક્ટ થાય તો કયા કયા એક્શન્સ લેવાના, ઇન્ટરવેન્શન્સ કયા કયા લેવાના. And next is peritoneal dialysis. The peritoneum acts as the dialyzing membrane, semi-permeable membrane to achieve dialysis, and the membrane is accessed by insertion of peritoneal dialysis catheter through the abdomen. Peritoneal cavity जो હોય છે, so ત્યાં peritoneum જે છે એ dialyzing membrane તરીકે વર્ક કરે છે. So firstly હિમોડાયાલિસિસ હતું એમાં સેમી પરમિએબલ મેમ્બ્રેન જે ડાયાલાઇઝર હોય છે એમાં સેટ કરેલું હોય છે. પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં પેરિટોનિયમ જે છે એ ડાયાલાઇઝિંગ મેમ્બ્રેન તરીકે એટલે કે સેમી પરમિએબલ મેમ્બ્રેન તરીકે વર્ક કરે છે કે જેનાથી તમે ડાયાલિસિસને અચીવ કરી શકો. મેમ્બ્રેન જે છે તો એની અંદર ઇન્સર્શન કરવા કઈ રીતે તમે એને એક્સેસ કરી શકો. સો પેરિટોનિયલ ડાયાલિસિસનું કેથેટર જે છે થ્રુ ધી એબ્ડોમેન ઇન્સર્ટ કરવામાં આવે. Peritoneal dialysis works on the principles of osmosis, diffusion and ultrafiltration. સેમ જે હિમોડાયાલિસિસની અંદર વર્ક કરતું હતું, જે પ્રિન્સિપલ્સ જે છે એના બેઝ પર વર્ક કરતું હતું હિમોડાયાલિસિસ, એ જ રીતે રહેશે પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં પણ ઓસ્મોસિસ, ડિફ્યુઝન એન્ડ અલ્ટ્રાફિલ્ટ્રેશન જે છે થશે. Peritoneal dialysis occurs via the transfer of fluid and solute from the bloodstream to the peritoneum into the dialyzed solution. Peritoneal dialysis જે છે એ ફ્લુઇડ જે છે એનું ટ્રાન્સફર થશે એન્ડ સોલ્યુટ જે છે એનું ટ્રાન્સફર થશે બ્લડ સ્ટ્રીમ જે છે એમાં થ્રુ ધ પેરિટોનિયમ એન્ડ ડાયાલાઇઝડ જે છે એનું સોલ્યુશન જે છે એ પણ અંદર એની અંદર જે છે પછી એન્ટર થશે. The peritoneal membrane is large and porous, allowing solutes and fluid to move via osmosis from an area of higher concentration in the body to an area of lower concentration in the dialyzing fluid. Peritoneal membrane જે છે લાર્જ હશે પ્લસ પોરસ મેમ્બ્રેન હશે. સો જે સોલ્યુટ જે છે એને અલાઉ કરશે મેમ્બ્રેન જે છે એનાથી પાસ થવા માટે એન્ડ ફ્લુઇડ એન્ડ સોલ્યુટ જે છે એ મૂવ થઈ શકે વાયા ધ ઓસ્મોસિસ. એટલે હાયર કોન્સન્ટ્રેશન હશે, એરિયા ઓફ હાયર કોન્સન્ટ્રેશન જે છે બોડીમાંથી એમાંથી એરિયા ઓફ લોઅર કોન્સન્ટ્રેશન જે છે એમાં જે છે પાસ થશે. ધ પેરિટોનિયલ કેવિટી ઇઝ રીચ ઇન કેપિલરીઝ, therefore it provides a ready access to the blood supply. પેરિટોનિયલ કેવિટી જે છે એની અંદર કેપિલરીઝ પ્રેઝન્ટ હોય છે. સો કેપિલરીઝ જે છે એ બ્લડ સપ્લાય માટે એક્સેસ પ્રોવાઈડ કરશે. પેરિટોનિયલ ડાયાલિસિસ પેરિટોનિયમ જે હોય છે પેરિટોનિયમ લેયર મેમ્બ્રેન તરીકે વર્ક કરે જેનાથી ડાયાલિસિસ તમે અચીવ કરી શકો. જે પહેલા ડાયાલિસિસનું મશીન હતું હિમોડાયાલિસિસની મશીનની અંદર સેમી પરમેબલ મેમ્બ્રેન જે છે લગાવતું હતું, એની જગ્યાએ પેરિટોનિયમ જે છે એનો યુઝ કરવામાં આવે એન્ડ ઓસ્મોસિસ, ડિફ્યુઝન, અલ્ટ્રાફિલ્ટ્રેશન જે છે થ્રુ જે પણ બ્લડ જે છે એને ક્લીન કરવામાં આવશે. કોન્ટ્રાઇન્ડિકેશન્સ ઓફ પેરિટોનિયલ ડાયાલિસિસ પેરિટોનાઇટિસ. જે બી કોન્ટ્રાઇન્ડિકેશન્સ છે એમાં પેરિટોનિયલ ડાયાલિસિસ માટે ઇફ પેરિટોનાઇટિસ હોય, જો ઇન્ફ્લામેશન જે છે પ્રેઝન્ટ હોય ફ્લુઇડ કલેક્શન અને પેરિટોનિયલ કેવિટીની અંદર, સો એ વખતે કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. રિસેન્ટ એબ્ડોમિનલ સર્જરી કોઈ પરફોર્મ કરી હોય, એબ્ડોમિનલ એધેશન્સ હોય ઓર અધર GI પ્રોબ્લેમ સચ એઝ ડાયવર્ટિક્યુલોસિસ,
જો diverticulosis was a present clientમાં GI પ્રોબ્લેમ્સમાં or abdominal adhesions હોય એવા ક્લાયન્ટ્સની અંદર પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. એક્સેસ ફોર પેરિટોનિયલ ડાયાલિસિસ. પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે તો એનું ઇન્સર્શન કઈ રીતે કરવાનું, એનું એક્સેસ કઈ રીતે હોય છે. સો અહીંયા જે છે એ ફિગર આપેલી છે કે આ રીતે પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં ટ્યુબિંગ જે છે ઇન્સર્ટ કરવામાં આવશે. મેન્યુઅલ પેરિટોનિયલ ડાયાલિસિસ વાય એન ઇમ્પ્લાન્ટેડ એબ્ડોમિનલ કેથેટર રીતે જે છે ડાયાલાઇઝેટ હોય. નવો સોલ્યુશન જે છે એની અંદર જશે અને અહીંયા જે છે આઉટફ્લો છે કે જે સોલ્યુશન અંદર જાય છે એ જે છે આઉટફ્લોની અંદર તમને ફિલ્ટ્રેશન થઈને પછી જે બી વેસ્ટ મટીરિયલ જે છે આઉટફ્લોમાં તમને જોવા મળશે. આ રીતે જે છે એ પેરિટોનિયલ કેવિટીની અંદર જે છે ઇન્સર્ટ કરવામાં આવશે. જે પણ ટ્યુબિંગ્સ જે છે એમાં સ્કિન જે હશે એના પછી ફેટ હશે. દેન આફ્ટર જે છે પેરિટોનિયમ એન્ડ પેરિટોનિયલ કેવિટી જે છે એ પ્રેઝન્ટ હશે. સો પેરિટોનિયલ કેવિટીની અંદર આ રીતે ટ્યુબિંગ ઇન્સર્ટ કરવામાં આવે. The siliconized rubber catheter such as tank of catheter is surgically inserted into client's peritoneal cavity to allow infusion of dialysis fluid. The catheter site is covered by a sterile dressing and that is changed daily and when soiled or wet. The siliconized rubber catheter જે છે such as ટેકઓફ હોય છે ટેન્કઓફ જે છે એની અંદર કેથેટર યુઝ કરવામાં આવે સર્જિકલી. પેરિટોનલ કેવિટી જે છે એમાં કેથેટર ઇન્સર્ટ કરવામાં આવશે which allows the infusion of dialysis fluid જે છે એનું ઇન્ફ્યુઝન જે છે એના થ્રુ થશે. and the catheter site is covered by sterile dressing that is changed daily. એટલે ડેલી જે છે જે બી ડ્રેસિંગ જે છે એને ચેન્જ કરવામાં આવે और જ્યારે બી સોઇલ થઈ જાય ડ્રેસિંગ પેટ થઈ ત્યારે બી એને ચેન્જ કરવામાં આવશે. The preferred insertion site is 3 to 5 centimeter below the umbilicus. This area is relatively avascular and has less facial resistance. જે બી એરિયા જે છે એના માટે અમ્બલિકસ જે છે એનાથી 3 to 5 સેન્ટીમીટર બિલો જે છે એરિયા ચૂઝ કરવામાં આવે બીકોઝ એ એરિયા જે છે રિલેટિવલી એવાસ્ક્યુલર હશે એન્ડ ત્યાં લેસ ફેશિયલ રેઝિસ્ટન્સ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. સો એ preferred insertion site જે છે 3 to 5 centimeter below the umbilicus. The catheter is tunneled around the skin through the fat and muscle tissue to the peritoneum. It is stabilized with inflatable Dacron cuffs in the muscle and under the skin. Catheter જે છે એને ટનલ કરી એટલે કે ટનલની જેમ ટનલમાં કેવું આપણે જેવું ઇન્સર્ટ કરીએ છીએ સેમ એ રીતે કેથેટર જે છે ફેટ એન્ડ મસલની અંદર જે છે ઇન્સર્ટ કરવામાં આવે. પ્લસ કેથેટર જે છે એના પ્લેસ પર એટલા માટે જે કફ જે છે એની અંદર ઇન્ફ્લેટ કરવા એટલે ઇન્ફ્લેટેબલ કફ જે છે એમાં પ્રેઝન્ટ હોય છે જેને ટેક્રોન કફ કહેવાય. જે એક ઇનસાઇડ હશે એક જે છે અંડર ધ સ્કિન હશે એક મસલમાં હોય ને એક અંડર ધ સ્કિન એવી રીતના ઇન્ફ્લેટેબલ ડેક્રોન કફ જે છે સ્ટેબિલાઇઝ કરવા માટે યુઝ કરવામાં આવશે. સો કેથેટર જે છે એને ટર્નલ કરીને સ્કિનની અંદર થ્રુ ધ ફેટ એન્ડ મસલ ટિશ્યુઝ જે છે એના થ્રુ કેથેટર જે છે એને પાસ ઓન કરીને પેરિટોનિયલ કેવિટીની અંદર ઇન્સર્ટ કરવામાં આવે અને સ્ટેબિલાઇઝ કઈ રીતે કરવું. સો સ્ટેબિલાઇઝેશન માટે ઇન્ફ્લેટેબલ કફ હોય છે. એક કફ જે છે મસલની અંદર હશે એન્ડ બીજું જે છે અંડર ધ સ્કિન પ્રેઝન્ટ હશે. Over a period of 1 to 2 weeks following insertion, fibroblasts and blood vessels grow around the cuffs, fixing the catheter in place and providing an extra barrier against dialysate, leakage and bacterial invasion. 1 to 2 weeks નો ટાઈમ થશે એટલે જે કફ જે છે કે જે ઇન્ફ્લેટેબલ કફ્સ હતા એની સરાઉન્ડિંગ જે છે ફાઇબ્રોબ્લાસ્ટ બ્લડ વેસલ્સ ને બધું ગ્રો થઈ ગયું હશે. સો કફ જે છે એની જગ્યાએ ફિક્સ થઈ જાય કેથેટરની એના પ્લેસ પર ફિક્સ થશે. જે એક્સ્ટ્રા પીરિયડ્સ જે છે એ પ્રોવાઈડ કરે જેનાથી ડાયાલિઝેટ લીકેજ ના થાય ટ્યુબિંગમાંથી કોઈ લીકેજ ના થાય or bacterial invasion ના થાય એના માટે. If client is scheduled for transplant surgery, the peritoneal dialysis catheter may be either removed or left in place if the need for dialysis is suspected post-transplantation. If transplantation surgery કરવાની હોય ક્લાયન્ટમાં જો કિડની ટ્રાન્સપ્લાન્ટેશન કરવાનું હોય તો પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એને રિમૂવ કરી દેવામાં આવે और એના પ્લેસ પર રાખવામાં આવે મે બી પોસ્ટ ઓપરેટિવલી પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન ઇફ ડાયાલિસિસ નીડેડ હોય તો.
તો આ રીતે જે છે ડાયાલાઇઝેટ હોય, આ રીતે અહીંયાથી ફ્લો જે છે ઇન જશે, દેન ફ્લો જે છે આઉટફ્લો બેક હોય છે, એમાં તમને જે બી ફિલ્ટ્રેશન જે છે તમને જોવા મળશે. કેથેટર જે છે એ ઇન્સર્શન કરવામાં આવે, ફેટ જે છે મસલ્સ છે અને ટિશ્યુઝ જે છે એના થ્રુ જે છે પેરિટોનિયલ કેવિટીની અંદર એન્ટર થશે એન્ડ કફ જે છે એની સાથે અટેચ હશે. ટાઈમ કફ જે છે જે કેથેટર હોય છે એ યુઝ કરવામાં આવે. નવ ડાયાલાઇઝેટ સોલ્યુશન જે છે કયું હોય છે ડાયાલાઇઝેટ માટેનું? The solution is sterile. All dialysis solutions are prescribed by the PHCP. The solution contains electrolytes and minerals and has a specific osmolarity, specific glucose concentration, and other medication additives as prescribed. જે ડાયાલાઇઝેટ સોલ્યુશન જે ઉપરથી જે છે અપસાઇડથી જે છે એન્ટર કરવામાં આવે છે, સો એ સોલ્યુશન જે છે સ્ટરાઇલ સોલ્યુશન હશે, પ્લસ સોલ્યુશન જે છે પીએચસીપી પ્રિસ્ક્રાઇબ કરે. સોલ્યુશનની અંદર કન્ટેન્ટ્સ જે છે એમાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોય, મિનરલ્સ પ્રેઝન્ટ હોય, સ્પેસિફિક એની એસ્મોલારિટી હોય એન્ડ જે પણ ગ્લુકોઝ કોન્સન્ટ્રેશન જે છે એ પણ સ્પેસિફિક હશે. અધર મેડિકેશન એડિટિવ્સ જે છે એડ કરવાના હોય, સો એ એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન મેડિકેશન એડમિનિસ્ટ્રેશન કરવાની હોય એની અંદર એડ કરશે. The higher the glucose concentration, the greater the hypertonicity and the amount of fluid removed during a peritoneal dialysis exchange. જેટલું વધારે ગ્લુકોઝનું કોન્સન્ટ્રેશન હશે એટલું હાઇપરટોનિસિટી થશે એન્ડ એટલું વધારે ફ્લુઇડ જે છે રિમૂવ થશે ડ્યુરિંગ પેરિટોનિયલ ડાયાલિસિસ એક્સચેન્જ. જે પેરિટોનિયલ ડાયાલિસિસ એક્સચેન્જ થશે એ વખતે હાઇપરટોનિસિટીના લીધે એટલું વધારે ફ્લુઇડ જે છે રિમૂવ થશે. ઇન્ક્રીઝ ધ ગ્લુકોઝ કોન્સન્ટ્રેશન. Increasing glucose concentration increases the concentration of active particles that cause osmosis, increases the rate of ultrafiltration, and increases the amount of fluid removed. So, જે ગ્લુકોઝ કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે, સો કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થવાને લીધે એક્ટિવ પાર્ટિકલ્સ જે છે એ પણ એનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે. એક્ટિવ પાર્ટિકલનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે એટલે એનું ઓસ્મોસિસ થશે, જે બી પાર્ટિકલ્સ જે છે એ હાયર કોન્સન્ટ્રેશનથી લો કોન્સન્ટ્રેશન જે બી ટ્રાન્સફર થવાના જે છે સો એ ટ્રાન્સફર થશે. અલ્ટ્રાફિલ્ટ્રેશનનો રેટ ઇન્ક્રીઝ થશે એન્ડ રેટ ઇન્ક્રીઝ થવાના લીધે જે ફ્લુઇડ અમાઉન્ટ જે છે વધારે અમાઉન્ટમાં જે છે ફ્લુઇડ રિમૂવ થશે. If hyperkalemia is not a problem, potassium may be added to each bag of dialysis solution. If hyperkalemia problem ના હોય, it means કે ક્લાયન્ટ જે છે એમાં પોટેશિયમ લેવલ નોર્મલ હોય, હાઇપરકેલેમિયા જે છે એનાથી કોઈ પ્રોબ્લેમ ના થવાનું હોય, સો એવા ક્લાયન્ટ્સની અંદર પોટેશિયમ એડ કરવામાં આવે. જે ઈચ બેગ હોય છે ડાયાલાઇઝેટ સોલ્યુશન જે છે એની, એ બેગમાં પોટેશિયમ એડ કરી શકો ઇફ હાઇપરકેલેમિયા ઇઝ નોટ અ પ્રોબ્લેમ. Heparin is added to the dialysate solution to prevent clotting of catheter. કેથેટરની અંદર ક્લોટિંગ જે છે એ પ્રિવેન્ટ કરવા માટે હિપેરિન એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. Prophylactic antibiotics may be added to the dialysate solution to prevent peritonitis. એન્ટીબાયોટિક્સ જે છે એ બી એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. પેરિટોનિયલ કેવિટી જે છે એમાં ઇન્ફેક્શન ઇન્ફ્લેમેશન ના થાય, સો એટલા માટે પ્રોફાઇલેક્ટિક એન્ટીબાયોટિક એડ કરવામાં આવે કે કોઈ બી કન્ડિશન થયા પહેલાં એ ના થાય એના માટે આપણે પ્રોફાઇલેક્સિસ જે છે પ્રોવાઈડ કરીએ છીએ. સો પ્રોફાઇલેક્ટિક એન્ટીબાયોટિક્સ મે બી એડ કરવામાં આવે ટુ પ્રિવેન્ટ પેરિટોનાઇટિસ. Insulin may be added to the dialysate solution for the client with diabetes mellitus. ઇન્સ્યુલિન જે છે એ મે બી એડ કરવામાં આવે ડાયાલિસિસ સોલ્યુશન જે છે એમાં, બિકોઝ જો ક્લાયન્ટની અંદર ડાયાબિટીસ મેલિટસ પ્રેઝન્ટ હશે તો ઇન્સ્યુલિન તમે એડ કરી શકો છો. ડાયાલિસિસ સોલ્યુશન જે છે એ પ્રિપેર કરી કઈ રીતે કરવામાં આવે તો એનું કન્ટેન્ટ જે છે અલગ અલગ હોય, ડિપેન્ડ કરે કે કેટલી નીડ છે ક્લાયન્ટની, ઓર એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પીએચસીબી પ્રિસ્ક્રાઇબ કરે એ પ્રમાણે સોલ્યુશન પ્રિપેર કરવામાં આવે એન્ડ સોલ્યુશન જે છે પછી એડમિનિસ્ટર કરવામાં આવે ક્લાયન્ટમાં. Peritoneal dialysis infusion. One infusion fill, dwell and drain is considered one exchange. One infusion ની અંદર fill કરવામાં આવે, then dwell થાય, drain કરવામાં આવે, એ જે છે one exchange ની અંદર એને consider કરવામાં આવે. Fill means કે 1 to 2 liter of dialysate is prescribed is infused by gravity into the peritoneal space, which usually takes up 10 to 20 minutes. ફિલ મીન્સ કે તમે જે ડાયાલાઇઝેટ સોલ્યુશન જે છે એ બેગની અંદર ફિલ કરો છો, ડાયાલાઇઝેટ જે છે 1 to 2 લીટરનું હશે, એને તમે ઇન્ફ્યુઝ કરો બાય ગ્રેવિટી, બિકોઝ એ જે છે એ હાર્ટ લેવલ કરતાં વધારે ઊંચું હશે. સો ગ્રેવિટી જે છે એના થ્રુ પેરિટોનિયલ સ્પેસની અંદર એન્ટર થશે, જે જનરલી 10 to 20 મિનિટ્સની અંદર એન્ટર થાય. ડ્વેલ ટાઈમ
The amount of time that dialysate solution remains in the peritoneal cavity is prescribed by PHCP and can last 20 to 30 minutes or 8 to more hours, depending on the type of dialysis used. 12 ટાઈમ મીન્સ કે તમે જે ફિલની અંદર જે સોલ્યુશન એડ કર્યું હતું પેરિટોનિયલ કેવિટી સ્પેસની અંદર 12 ટાઈમ મીન્સ કે એ જે સોલ્યુશન એડ કર્યું છે કેટલા ટાઈમ સુધી ડાયલાઇઝેડ સોલ્યુશન જે છે એ પેરિટોનિયલ કેવિટીની અંદર જ રહેશે. સો એ ટાઈમ જે છે ડિપેન્ડ કરે છે કે પીએચસીપીનું પ્રિસ્ક્રિપ્શન કયું છે. મે બી 20 to 30 મિનિટ સુધી બી રાખવામાં આવે ઓર 8 અવર્સ સુધી ઓર મોર દેન 8 અવર્સ સુધી જે છે જે પણ સોલ્યુશન જે છે એને પેરિટોનિયલ કેવિટીમાં રાખવામાં આવે. ડિપેન્ડ કરે છે કયા ટાઈપનું ડાયાલિસિસ જે છે યુઝ કરવામાં આવે. ડ્રેઇન મીન્સ કે આઉટફ્લો ફ્લુઇડ ડ્રેઇન્સ આઉટ ઓફ બોડી બાય કેવિટી ઇન્ટુ ધ ડ્રેનેજ બેગ. સો જે ડ્રેનેજ બેગ જે છે જે બી એબડોમિનલ લેવલ જે છે એના કરતાં નીચે હશે. સો ગ્રેવિટી જે છે એના થ્રુ જેટલું બી ફ્લુઇડ જે છે ડ્રેન આઉટ થશે ડ્રેનેજ બેગ જે છે એની અંદર. સો પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં ડાયાલાઇઝેટ હોય છે જે છે ફિલ જે કહ્યું હતું એ પ્રમાણે ડાયાલાઇઝેટની અંદર સોલ્યુશન ફિલ કરવામાં આવે એન્ડ આ રીતે ગ્રેવિટી જે છે એના થ્રુ એ જે છે એન્ટર થશે પેરિટોનિયલ કેવિટીની અંદર પેરિટોનિયલ સ્પેસમાં. પેરિટોનિયલ સ્પેસની અંદર જેટલા ટાઈમ સુધી રહે એ જે ટાઈમ જે છે ને 12 ટાઈમ કહેવાય. ડિપેન્ડ કરે છે કે એ ટાઈમ જે છે એ પ્રિસ્ક્રિપ્શનની અંદર કેટલો છે 20 to 30 મિનિટ્સ બી હોય ઓર મોર દેન 8 અવર્સ બી હોઈ શકે. એન્ડ ધેન આફ્ટર જે છે આઉટફ્લો આવશે જેને ડ્રેઇન કહેવાય કે જે 12 ટાઈમની અંદર જે બી ફ્લુઇડ જે છે જે અંદર હતું હવે એ જે છે ડ્રેન આઉટ થઈને આઉટફ્લો વાળું જે બેગ હોય છે એની અંદર એન્ટર થશે ગ્રેવિટી જે છે એના થ્રુ. ઇન્ટરવેન્શન્સ બિફોર ટ્રીટમેન્ટ. સો બિફોર ટ્રીટમેન્ટ કઈ કઈ ઇન્ટરવેન્શન્સ આવે? મોનિટર વાઇટલ સાઇન્સ, મોનિટર ડેલી વેટ ઓન ધ સેમ સ્કેલ. જે સ્કેલનો યુઝ કર્યો હોય સેમ સ્કેલનો યુઝ કરીને ડેલી વેટ જે છે એ મોનિટર કરવામાં આવે. હેવ ધ ક્લાયન્ટ વોઇડ ઇફ પોસિબલ. ક્લાયન્ટ જે છે એમને વોઇડ કરવા માટે કહેવાનું પોસિબલ હોય તો. assess electrolyte and glucose level, assess peritoneal catheter dressing and site, not any evidence of irritation or infection. જે બી સાઇડ જે છે કેથેટર ડ્રેસિંગ વાળી સાઇડ એને જે છે અસેસ કરવામાં આવે. એવિડન્સ હોય કોઈ બી ઇરિટેશનના ઓર ઇન્ફેક્શનના તો એને નોટ ડાઉન કરવામાં આવશે. ઇન્ટરવેન્શન્સ ડ્યુરિંગ ટ્રીટમેન્ટ. ડ્યુરિંગ ટ્રીટમેન્ટ કયા કયા ઇન્ટરવેન્શન્સ આવશે? Always monitor vital signs first આવશે, then monitor for respiratory distress, pain or discomfort, monitor for signs of pulmonary edema, monitor for hypotension and hypertension. Respiratory distress છે કે નહીં, પેઇન છે કે નહીં, ડિસ્કમ્ફર્ટ છે કે નહીં એના માટે મોનિટર કરવામાં આવે. પલ્મોનરી એડિમા પ્રેઝન્ટ છે કે નહીં એ ચેક કરો. હાઇપોટેન્શનના સાઇન્સ મોનિટર કરો. હાઇપરટેન્શન તો છે જ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. Monitor for malaise, nausea and vomiting. Assess the catheter site dressing for wetness or bleeding. Bleeding present છે કે નહીં ઓર wetness છે કે નહીં. જે ડ્રેસિંગ જે છે catheter site આગળ ડ્રેસિંગ જે છે એ વેટ થઈ ગયું છે કે નહીં ચેક કરવામાં આવે. Monitor 12 time as prescribed by PHCP. જે 12 ટાઈમ છે એને મોનિટર કરવામાં આવે એઝ પર ધ પીએચસીપી પ્રિસ્ક્રિપ્શન. કેટલા ટાઈમ સુધી જે છે સોલ્યુશન જે છે એને પેરિટોનિયલ સ્પેસમાં રાખવાનું છે મોનિટર કરો. ડુ નોટ અલાઉ 12 time to extend beyond the PHCP prescription because this increases the risk for hyperglycemia. જે બી 12 ટાઈમ જે છે જેટલો પ્રિસ્ક્રાઇબ કર્યો છે એટલો જ રાખવાનો, એનાથી વધારે જે છે એને એક્સટેન્ડ નહીં કરવાનું બિકોઝ એના લીધે જે છે હાઇપરગ્લાયસેમિયાના રિસ્ક જે છે ઇન્ક્રીઝ થઈ જશે. Initiate outflow. Turn the client from side to side if the outflow is slow to start. આઉટફ્લો જે છે ઇનિશિએટ કરવાનું એન્ડ જ્યારે બી આઉટફ્લો જે છે સ્ટાર્ટ કરો તો ક્લાયન્ટને ટર્ન કરો સાઈડ બાય સાઈડ કે જેનાથી આઉટફ્લો જે છે ઇઝીલી ગ્રેવિટીના લીધે બેગ જે છે એમાં કલેક્ટ થાય. મોનિટર આઉટફ્લો વિચ શુડ બી અ કન્ટિન્યુઅસ સ્ટ્રીમ આફ્ટર ધ ક્લેમ્પ ઇઝ ઓપન. નાઉ 12 ટાઈમ જે છે એ વખતે આપણે કેથેટર જે છે એને ક્લેમ્પ કરીએ છીએ. આઉટફ્લો વાળું છે ટ્યુબિંગ જે છે એને ક્લેમ્પ કરી દેવામાં આવે. પણ જ્યારે આઉટફ્લો જે છે આપણે લેવાનું હોય શું કલેક્ટ કરવાનું હોય એ વખતે જે ક્લેમ્પિંગ જે છે એને રિમૂવ કરવામાં આવે. સો આઉટફ્લો મોનિટરિંગ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે બિકોઝ એ જે છે કન્ટિન્યુઅસ સ્ટ્રીમ હશે આફ્ટર ધ ક્લેમ્પ ઇઝ ઓપન. મોનિટર આઉટફ્લો ફોર કલર એન્ડ ક્લેરિટી. Monitor intake and output accurately. If outflow is less than inflow, the difference is equal to the amount absorbed or retained by the
client during dialysis and should be counted as intake. So intake output જે છે એક્યુરેટલી ચેક કરવામાં આવે. નાઉ આઉટફ્લો જે છે એ ઇનફ્લો કરતાં ઓછું હોય, સો એ જે છે એને આપણે ઇન્ટેકની અંદર કાઉન્ટ કરીએ છીએ. બિકોઝ ઇન્ટેકમાં આપણે જે છે એ ડાયાલાઇઝેડ સોલ્યુશન જે છે ઇન્ટેકમાં આપ્યું, ઇનફ્લો જે છે એમાં સોલ્યુશન ગયું, આઉટફ્લોની અંદર જે છે જે પહેલાં આવેલું સોલ્યુશન બહાર નથી આવ્યું, સો ઇટ મીન્સ કે એને ઇન્ટેકમાં કાઉન્ટ કરવામાં આવશે. એન્ડ આઉટફ્લો ગ્રેટર દેન ઇનફ્લો as well as the appearance of frank blood or cloudiness in the outflow should be reported to the PHCP. જો ઇનફ્લો કરતાં આઉટફ્લો ઇન્ક્રીઝ હોય, આઉટફ્લો વધારે હોય, તો પછી PHCPને નોટિફાઈ કરવું ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ જે પણ આઉટફ્લો જે છે એનું સોલ્યુશન જે છે એમાં ફ્રેન્ક બ્લડ જે છે એનું અપિયરન્સ હોય ઓર ક્લાઉડીનેસ પ્રેઝન્ટ હોય, તો એને PHCPને ઇન્ફોર્મ કરવું ઇમ્પોર્ટન્ટ છે. Types of peritoneal dialysis. Types છે એમાં કન્ટિન્યુઅસ એમ્બ્યુલેટરી પેરિટોનિયલ ડાયાલિસિસ, CAPD જે છે શોર્ટમાં કહેવાય. Continuous ambulatory peritoneal dialysis closely resembles renal function because it is a continuous process. Continuous ambulatory peritoneal dialysis જે છે કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. સેમ ક્લોઝલી જે છે જે રિનલ ફંક્શનિંગ કરતો હતો, એટલે કે કિડનીઝ જે ફંક્શનિંગ કરતી હતી કન્ટિન્યુઅસલી, સેમ એ જ રીતે જે છે ફંક્શનિંગ કરશે. Does not require a machine for the procedure. કન્ટિન્યુઅસ એમ્બ્યુલેટરી પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે સો એમાં કોઈ મશીન જે છે એ રિક્વાયર નથી પ્રોસિજર માટે. પ્રમોટ્સ ક્લાયન્ટ ઇન્ડિપેન્ડન્સ, ક્લાયન્ટની ઇન્ડિપેન્ડન્સ ઇન્ક્રીઝ થશે. ક્લાયન્ટ જે છે એમનું વર્ક જે છે એમની જાતે પરફોર્મ કરી શકશે. ધ ક્લાયન્ટ પરફોર્મ સેલ્ફ ડાયાલિસિસ 24 hours a day, 7 days a week. ક્લાયન્ટ જે છે સેલ્ફ ડાયાલિસિસ પરફોર્મ કરશે 24 hours સુધી એન્ડ 7 days સુધી ક્લાયન્ટ જે છે એમની જાતે જ સેલ્ફ ડાયાલિસિસ પરફોર્મ કરી શકે. 4 dialysis cycles are usually administered in a 24-hour period, including an overnight 8-hour dwell time. 4 dialysis cycle જે છે યુઝ્યુઅલી જે એડમિનિસ્ટ્રેશન થશે 24 hours જે છે એના પીરિયડમાં. 4 dialysis cycle જે છે એની અંદર ઓવરનાઇટ 8-hour dwell time જે છે ઇન્ક્લુડ કરવામાં આવે, કે નાઇટ ટાઈમની અંદર પહેલાં જે છે કે જે ઇનફ્લો જે છે હતું તમે સોલ્યુશન ઇન્સર્ટ કરી દો, એન્ડ સોલ્યુશન જે છે એડમિનિસ્ટ્રેશન કર્યા પછી જે ડ્વેલ ટાઈમ જે છે 8 hours રાખવાનો. સો ઇન્ક્લુડિંગ ઓવરનાઇટ 8 hours ડ્વેલ ટાઈમ 24 hour પીરિયડનું ડાયાલિસિસ જે છે એને 4 પાર્ટમાં 4 સાયકલમાં ડિવાઈડ કરવામાં આવે. Dialysate 1.5 to 2 liter is instilled into the abdomen 4 times daily and allowed to dwell as prescribed. Bags are weighed to determine output. The catheter is clamped and bag is rolled up during dwell time. ડાયાલાઇઝેટ જે છે એમાં છે 1.5 to 2 લીટરનું સોલ્યુશન જે છે ઇન્સ્ટીલ કરવામાં આવે. 4 times daily ઇન્સ્ટિલેશન થશે એન્ડ ડ્વેલ ટાઈમ જે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન ડ્વેલ ટાઈમ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ બે જે બી બેગ્સ હોય છે આઉટફ્લો જેટલો બી આવ્યો એને બેગ્સ જે છે એનું વેઇટ કરવામાં આવે. કેથેટર જે છે ક્લેમ કરવામાં આવે જ્યારે ડ્વેલ ટાઈમ હોય ત્યારે, એટલે કે જ્યારે સોલ્યુશન પેરિટોનલ કેવિટીની અંદર પ્રેઝન્ટ હોય એ વખતે કેથેટરને ક્લેમ કરીને જે બેગ જે છે આઉટફ્લોનું બેગ એને રોલ કરીને રાખવામાં આવે. After dwell, the bag is placed lower than the insertion site and the clamp is open so that fluid drains out by gravity flow. જ્યારે બી ડ્વેલ કરવા પતી ગયું, એટલે કે ડ્વેલ ટાઈમ ફિનિશ થઈ ગયો, ત્યારે જે બેગ જે છે જેને આપણે અપ સાઈડ જે છે રોલ કરી દીધું હતું એને જે છે એ લો કરી દેવામાં આવે, એનું લેવલ જે છે લો રાખવામાં આવે. ઇન્સર્શન સાઈડ જે છે એનાથી લો કરીને જે ક્લેમ્પ હતો એને ઓપન કરી દેવામાં આવે. સો ગ્રેવિટીના લીધે જે પણ ફ્લુઇડ જે છે એની જાતે સ્ટ્રેન આઉટ થઈને બેગમાં કલેક્ટ થશે. After fluid is strained, the bag is changed. New dialysate is instilled into the abdomen and the process continues. જ્યારે ફ્લુઇડ જે છે ડ્રેઇન થઈ જાય એટલે બેગ જે છે એને ચેન્જ કરી દેવાની એન્ડ ન્યૂ ડાયાલિઝેટ જે છે ઇન્સ્ટોલ કરી દેવાનું એબડોમેન જે છે એની અંદર, એન્ડ પ્રોસેસ જે છે કન્ટિન્યુઅસલી જે છે ચાલ્યા કરશે. Between exchanges, the catheter is clamp. જ્યારે બી એક્સચેન્જ કરતા હો તમે સેમ એ ટાઈમે કેથેટર જે છે એને ક્લેમ્પ કરીને રાખવાના.
સેકન્ડ જે છે ટાઈપ એની અંદર ઓટોમેટેડ પેરિટોનિયલ ડાયાલિસિસ. પહેલું જે હતું કન્ટિન્યુઅસલી ડાયાલિસિસ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. સેકન્ડ ટાઈપ ઇઝ ઓટોમેટેડ પેરિટોનિયલ ડાયાલિસિસ. ઓટોમેટેડ ડાયાલિસિસ રિક્વાયર્સ અ પેરિટોનિયલ સાયકલિંગ મશીન. પેરિટોનિયલ સાયકલિંગ મશીન હોય છે. નાઉ એ રિક્વાયર્ડ જે છે અહીંયા હશે પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે પરફોર્મ કરવા માટે. ઓટોમેટેડ ડાયાલિસિસ કેન બી ડન એઝ ઇન્ટરમિટેડ peritoneal dialysis, continuous cycling peritoneal dialysis or nightly peritoneal dialysis. જે ઓટોમેટેડ ડાયાલિસિસ જે છે ઇન્ટરમિટેન્ટ બી હોઈ શકે કે જે છે તમે સ્ટાર્ટ કર્યું એન્ડ ફિનિશ થયું પછી તમે એને સ્ટોપ રાખો, થોડા ટાઈમ પછી તમે ફરી પ્રોવાઈડ કરી શકો છો. ઓર આજે પ્રોવાઈડ કર્યું તો 2 દિવસ પછી તમે ડાયાલિસિસ જે છે પ્રોવાઈડ કરો. સો ઇન્ટરમિટન્ટ પેરિટોનિયલ ડાયાલિસિસ બી ઓટોમેટેડ ડાયાલિસિસ જે છે એમાં થઈ શકે. કન્ટિન્યુઅસ સાયકલ જે છે તમે પ્રોવાઈડ કરી શકો. ઓર નાઇટલી પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એ પણ એની અંદર જે છે ઇન્ક્લુડ કરવામાં આવે. ધ એક્સચેન્જીસ આર ઓટોમેટેડ ઇન્સ્ટેડ ઓફ મેન્યુઅલ. જે એક્સચેન્જીસ છે એ ઓટોમેટેડ હશે, મેન્યુઅલની જગ્યાએ ઓટોમેટિક જે છે એ ચેન્જીસ થશે એટલે એક્સચેન્જ થશે. ટાઈપ્સ ઓફ ઓટોમેટેડ પેરિટોનિયલ ડાયાલિસિસ. નો ઓટોમેટેડ પેરિટોનિયલ ડાયાલિસિસના ટાઈપ્સ છે. કન્ટિન્યુઅસ સાયકલિંગ પેરિટોનિયલ ડાયાલિસિસ. Dialysis requires a peritoneal cycling machine. Continuous cycling peritoneal dialysis ની અંદર cycling machine જે છે require હશે. Dialysis usually consists of 3 cycles done at night and 1 cycle with 8 hour well done in morning. 3 cycles જે છે એની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે. એટ નાઇટ જે છે હશે એન્ડ 8 hours ડાયટ જે છે એ ડન કરવામાં આવે. ડ્વેલ ટાઈમ જે છે મોર્નિંગની અંદર કમ્પ્લીટ કરવામાં આવે. The sterile catheter system is open only for the on and off procedures which reduces the risk of infection. Sterile catheter system જે છે એની અંદર મેન્ટેન કરવામાં આવે. સો એની અંદર જે પણ કેથેટર જે છે એ ઓપન કરવા માટે ખાલી ઓન ઓફ કરવાની હોય પ્રોસિજર એ જ ટાઈમે જે છે કેથેટર સિસ્ટમ જે છે ઓપન થાય. અધરવાઇઝ સિસ્ટમ જે છે અટેચ કરેલી હોય એને ઓપન કરવામાં ના આવે. The client does not need to do exchange during the day. During the day, client જે છે એમને એક્સચેન્જ કરવાની જરૂર નથી. Intermittent peritoneal dialysis. Dialysis requires a peritoneal cycling machine. Same machine જે છે require હશે. Dialysis is not continuous process. જે ડાયાલિસિસ જે છે કન્ટિન્યુઅસ નહીં હોય, ઇન્ટરમિટેન્ટ છે. સો દેટ્સ વાય એને 10 to 14 hours છે એના પરફોર્મ કરવામાં આવે. ઓર મે બી 3 or 4 times in a week જે છે પરફોર્મ કરવામાં આવે. કન્ટિન્યુઅસલી જે છે ડાયાલિસિસ નહીં પ્રોવાઈડ કરવાનું, બટ એનો જે છે ટાઈમ ડિસાઇડેડ હોય 3 to 4 times a day ઓર times a week જે છે પરફોર્મ કરવામાં આવે. નાઇટલી પેરિટોનિયલ ડાયાલિસિસ. Dialysis requires a cycling machine. Dialysis is performed for 8 to 12 hours each night with no daytime exchanges or dwells. Naightly peritoneal dialysis જે છે નાઇટમાં જ ખાલી પ્રોવાઈડ કરવામાં આવે. સાયકલિંગ મશીન જે છે એની સાથે અટેચ હશે. જે ડાયાલિસિસ જે છે એનો જે 8 to 12 hours each night જે છે એનો ટાઈમ હશે. એમાં કોઈ ડે ટાઈમ એક્સચેન્જીસ ના હોય, કોઈ ડ્વેલ્સ ના હોય. ડે ટાઈમમાં કોઈ ડ્વેલ્સ ના હોય ઇટ મીન્સ કે ડે ટાઈમમાં તમે જે છે જે બી ફ્લુઇડ જે છે એને બોડીમાં નહીં રાખવાનું. ઓનલી નાઇટ ટાઈમ જે છે એમાં પરફોર્મ કરવામાં આવે. સો 2 મેઇન ટાઈપ્સ હતા એમાં. ફર્સ્ટ જે છે ટાઈપ્સની અંદર ટાઈપ્સ ઓફ પેરિટોનિયલ ડાયાલિસિસની અંદર કન્ટિન્યુઅસ એમ્બ્યુલેટરી પેરિટોનિયલ ડાયાલિસિસ જેની અંદર કોઈ મશીન રિક્વાયર નથી હોતું એન્ડ કન્ટિન્યુઅસલી 24/7 જે છે તમે ડાયાલિસિસ જે છે પરફોર્મ કરી શકો. ઓટોમેટેડ પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં 3 ટાઈપ્સ હતા એના સબ ટાઈપ્સમાં. કન્ટિન્યુઅસ સાયકલિંગ પેરિટોનિયલ ડાયાલિસિસ, ઇન્ટરમિટન્ટ પેરિટોનિયલ ડાયાલિસિસ એન્ડ નાઇટલી પેરિટોનિયલ ડાયાલિસિસ. 3 પ્રોસેસ જે છે એમાં સાયકલિંગ મશીન જે છે રિક્વાયર હોય છે. The next is complications of peritoneal dialysis. Peritoneal dialysis જે છે પ્રેઝન્ટ હોય તો એની કઈ કોમ્પ્લિકેશન્સ છે. Infection is a concern with peritoneal dialysis. Sites of infection are either the catheter insertion site or the peritoneum causing peritonitis. ઇન્ફેક્શન જે છે મોસ્ટ કોમન હશે એન્ડ મોસ્ટ કોમન કન્સર્ન બી હશે પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં. જે ઇન્ફેક્શન જે છે સો જે સાઇડ છે કેથેટર ઇન્સર્ટન્ટ સાઇડ જે છે ત્યાંથી જ ઇન્ફેક્શન થઈ શકે. ઓર પેરિટોનિયમ જે લેયર જે છે ઓર કેવિટી જે છે એમાં ઇન્ફેક્શન થઈ શકે જેનાથી પેરિટોનાઇટિસ જે છે થશે. કોમ્પ્લિકેશન્સ જે છે એમાં પેરિટોનાઇટિસ પ્રેઝન્ટ હશે. પેરિટોનાઇટિસ મોનિટર એ પ્રેઝન્ટ હોય કોમ્પ્લિકેશન્સમાં સો એમાં કઈ ઇન્ટરવેન્શન્સ લેવાના.
So monitor for signs and symptoms of peritonitis: fever, cloudy outflow, rebound abdominal tenderness, abdominal pain, general malaise, nausea and vomiting. ફીવર જે છે એ મોસ્ટ કોમન હશે. રિબાઉન્ડ ટેન્ડરનેસ એટલે રિબાઉન્ડ એબ્ડોમિનલ ટેન્ડરનેસ અને એબ્ડોમિનલ પેઇન જે છે એ મોસ્ટ કોમન સાઇન્સ છે પેરિટોનાઇટિસ જે છે એના. અધર દેન દેટ સો ક્લાઉડી આઉટફ્લો ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, જે બી ડાયાલાઇઝર જે છે તમે ફ્લો ઇન્સર્ટ કર્યો, આઉટફ્લોની બેગમાં જોશો તો ક્લાઉડી અપિયરન્સ હશે. જનરલ મલેસ એન્ડ નોઝિયા એન્ડ વોમિટિંગ પ્રેઝન્ટ હશે. સો ઇટ ઇન્ડિકેટ કરે છે કે પેરિટોનાઇટિસ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. Cloudy or opaque outflow is an early sign of peritonitis. If peritonitis is suspected, obtain a sample for culture and sensitivity of the outflow to determine the infective organism. પેરિટોનાઇટિસ સસ્પેક્ટ થાય તો કલ્ચર જે છે કલેક્ટ કરવામાં આવે, જે પણ આઉટફ્લો જે છે એનો આઉટફ્લોમાંથી કલ્ચર કલેક્ટ કરી અને સેન્સિટિવિટી ટેસ્ટ કરવામાં આવે. એના પરથી ચેક કરવામાં આવે કે કયું ઇન્ફેક્ટિવ ઓર્ગેનિઝમ પ્રેઝન્ટ છે. એન્ટીબાયોટિક્સ મે બી એડેડ ટુ ધ ડાયાલાઇઝેડ. સેન્સિટિવિટી ટેસ્ટ પરફોર્મ કર્યા પછી એન્ટીબાયોટિક જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે ડાયાલાઇઝેડ જે છે એના થ્રુ. Avoid infections by maintaining meticulous sterile technique when connecting and disconnecting peritoneal dialysis solution bags and when caring for the catheter insertion site. ઇન્ફેક્શન જે છે એને અવોઇડ કરો. કઈ રીતે અવોઇડ કરશો? સો પ્રિવેન્શન માટે મેટિક્યુલસ સ્ટરાઇલ ટેકનિક યુઝ કરવામાં આવે, મેન્ટેન રાખવામાં આવે. જ્યારે પણ ટ્યુબિંગ જે છે કેથેટર બેગ્સ જે છે એને તમે કનેક્ટ કરતા હો, ડિસ્કનેક્ટ કરતા હો એ વખતે, એન્ડ જ્યારે બી કેથેટર ઇન્સર્શન સાઇડ જે છે એની કેર પ્રોવાઈડ કરતા હો, ક્લિનિંગ કરવાનું છે, ડ્રેસિંગ કરવાનું છે, સો એ વખતે મેટિક્યુલસ સ્ટરાઇલ ટેકનિક યુઝ કરવામાં આવે. પ્રિવેન્ટ ધ કેથેટર ઇન્સર્શન સાઇટ ડ્રેસિંગ from becoming wet during care of client or the dialysis procedure. Change the dressing if wet or soiled. જે બી કેથેટર જે છે એની ઇન્સર્શન સાઇટ અગર ડ્રેસિંગ જે છે એ અપ્લાય કરેલું હશે, સો ડ્રેસિંગ જે છે વેટ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. એન્ડ ઇફ ડ્રેસિંગ જે છે વેટ થાય ઓર સોઇલ હોય તો આને ચેન્જ કરો. ફોલો ઇન્સ્ટિટ્યુશનલ પ્રોસિજર ફોર કનેક્ટિંગ એન્ડ ડિસ્કનેક્ટિંગ પેરિટોનિયલ ડાયાલિસિસ solution bags, which may include scrubbing the connection sites with an antiseptic solution. Institutional policies જે છે or procedures જે છે એ ફોલો કરવાની, બિકોઝ પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એને કઈ રીતે કનેક્ટ કરવું, કઈ રીતે ડિસ્કનેક્ટ કરવાનું, એની પ્રોસિજર જે છે એના રિગાર્ડિંગ ઇન્સ્ટિટ્યુશનલ પોલિસીસ હોય છે, જેની અંદર સ્ક્રબિંગ હશે, કનેક્શન સાઇડ જે છે ત્યાં with an antiseptic solution એ બી એની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે. સો જે બી ઇન્સ્ટિટ્યુશનલ પ્રોસિજર્સ જે છે એની જે ગાઈડલાઇન્સ જે છે એને ફોલો કરવી ઇમ્પોર્ટન્ટ છે. નાઉ નેક્સ્ટ જે છે એબ્ડોમિનલ પેઇન. જે કોમ્પ્લિકેશન્સ જે હતી એમાં કોમ્પ્લિકેશન્સ ઓફ પેરિટોનિયલ ડાયાલિસિસ, ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે, પેરિટોનાઇટિસ થવાના ચાન્સીસ છે કોમ્પ્લિકેશન્સની અંદર. એબ્ડોમિનલ પેઇન જે છે એ પણ કોમ્પ્લિકેશન્સની અંદર આવશે. Peritoneal irritation during inflow commonly causes abdominal cramping and discomfort during the first few exchanges. The pain usually disappears after 1 to 2 weeks of dialysis treatments. Peritoneal irritation જે છે જે ઇનફ્લો થશે કોમનલી, જે ઇનફ્લો થાય છે એનાથી એબ્ડોમિનલ ઇરિટેશન થશે. પેરિટોનિયલ જે કેવિટી જે છે એમાં ઇરિટેશન થશે. એબ્ડોમિનલ ઇરિટેશન થવાના લીધે એબ્ડોમિનલ ક્રેમ્પિંગ થશે. બિકોઝ ઓફ ક્રેમ્પિંગ જ્યારે બી ફર્સ્ટ ફ્યુ એક્સચેન્જીસ થશે એ વખતે ક્લાયન્ટ જે છે અનકમ્ફર્ટેબલ ફીલ કરશે, ડિસ્કમ્ફર્ટ ફીલ કરશે. પેઇન યુઝ્યુઅલી ડિસઅપિયર થઈ જાય આફ્ટર 1 to 2 weeks of dialysis treatments. Warm the dialysate before administration using a special dialysate warmer pad because the cold temperature of dialysate can cause discomfort. જે બી dialysate છે, જે સોલ્યુશન જે હોય છે એને વોર્મ કરવામાં આવે. જે dialysate warmer pad જે છે એને યુઝ કરીને કોલ્ડ ટેમ્પરેચરના લીધે ડિસ્કમ્ફર્ટ જે છે ક્લાયન્ટને ફીલ થાય એટલા માટે ડાયાલાઇઝેડ જે સોલ્યુશન છે એને વોર્મ કરવામાં આવે. કોમ્પ્લિકેશન જે છે એબનોર્મલ આઉટફ્લો કેરેક્ટરિસ્ટિક્સ ઇન્ડિકેટિવ ઓફ કોમ્પ્લિકેશન્સ. એબનોર્મલ આઉટફ્લો કેરેક્ટરિસ્ટિક્સ કઈ કઈ છે કે જે કોમ્પ્લિકેશન્સને ઇન્ડિકેટ કરે છે?
Bloody outflow after the first few exchanges indicates vascular complications. The outflow should be clear after the initial exchanges. જો bloody outflow હશે સો એ ઇન્ડિકેટ કરે છે કે વાસ્ક્યુલર કોમ્પ્લિકેશન્સ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. જે ઇનિશિયલ એક્સચેન્જીસ હોય છે એમાં આઉટફ્લો જે છે ક્લિયર હોવા જોઈએ. આફ્ટર ઇનિશિયલ એક્સચેન્જીસ પછીના આઉટફ્લો નોર્મલી ક્લિયર હોય. બ્રાઉન આઉટફ્લો ઇન્ડિકેટ્સ બોવેલ પરફોરેશન. યુરિન કલર આઉટફ્લો ઇન્ડિકેટ બ્લેડર પરફોરેશન. જો બોવેલ પરફોરેશન હશે તો બ્રાઉન આઉટફ્લો પ્રેઝન્ટ હશે બોવેલની અંદર. જે પેનેટ્રેશન થયું હશે પરફોરેશનના લીધે કન્ટેન્ટ જે છે એ મિક્સ થઈ જાય એટલા માટે બ્રાઉન આઉટફ્લો હશે. ઇફ સેમ બ્લેડર જે છે એમાં પરફોરેશન થશે તો જે યુરિન કલર હોય છે સેમ એવા કલરનો આઉટફ્લો જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ક્લાઉડી આઉટફ્લો ઇન્ડિકેટ્સ પેરિટોનાઇટિસ. એન્ડ જો ક્લાઉડી આઉટફ્લો હશે સો ઇન્ફેક્શન જે છે એના લીધે ક્લાઉડી અપિયરન્સ હોય છે એટલે પેરિટોનાઇટિસ જો પ્રેઝન્ટ હશે તો ક્લાઉડી આઉટફ્લો ક્લાયન્ટમાં જોવા મળશે. ઇનસફિશિયન્ટ આઉટફ્લો કોમ્પ્લિકેશન્સ જે છે એમાં આઉટફ્લો જે છે ઇનસફિશિયન્ટ હશે. ઇનફ્લો જેટલું હશે એના કમ્પેરમાં આઉટફ્લો જે છે એ ડિક્રીઝ થઈ ગયો હશે. The main cause of insufficient outflow is a full colon. Encourage a high fiber diet because constipation can cause inflow and outflow problems. Administer stool softener as prescribed. Main cause જે છે insufficient outflow જે છે એના માટેનો જે કોલોન જે છે ફૂલ હશે સો કોલોન જે છે એ ફૂલ એટલે એને જલ્દીથી એમ્પ્ટી કરવા માટે હાઈ ફાઈબર ડાયટ પ્રોવાઈડ કરો. બિકોઝ કોન્સ્ટિપેશન જે છે એ ઇનફ્લો અને આઉટફ્લોના પ્રોબ્લેમ્સ જે છે એને કોઝ કરી શકે છે. કોન્સ્ટિપેશનના લીધે આઉટફ્લો ઇનસફિશિયન્ટ થઈ શકે છે એટલા માટે હાઈ ફાઈબર ડાયટ પ્રોવાઈડ કરવામાં આવે. એડમિનિસ્ટર સ્ટૂલ સોફ્ટનર એઝ પ્રિસ્ક્રાઇબ. Insufficient outflow may also be caused by catheter migration out of the peritoneal area. If this occurs, an X-ray will be prescribed to evaluate catheter position. ઇનસફિશિયન્ટ આઉટફ્લો જે છે એ શેના રીઝનથી હોઈ શકે સો મે બી કેથેટર જે છે એનું માઇગ્રેશન થયું હોય પેરિટોનલ કેવિટી જે છે એની જગ્યાએ બીજી કોઈ જગ્યાએ એન્ટર થઈ ગયું હોય સો માઇગ્રેશનના લીધે આઉટફ્લો જે છે એ ઇનસફિશિયન્ટ હશે. એક્સરે જે છે એ પરફોર્મ કરવામાં આવે. એક્સરે પ્રિસ્ક્રાઇબ કર્યો હશે કેથેટરની પોઝિશન જે છે ચેક કરવા માટે. મેન્ટેન ધ ડ્રેનેજ બેગ બિલો ધ ક્લાયન્ટ્સ એબ્ડોમેન. જે બી ડ્રેનેજ બેગ છે આઉટફ્લો માટેની બેગ એ ક્લાયન્ટના એબ્ડોમેન જે છે એનાથી નીચે રાખવાની. સો એનું લેવલ જે છે બિલો ધ એબ્ડોમેન હોવું જોઈએ. ચેક ફોર કિંગ્સ ઇન ટ્યુબિંગ્સની અંદર કોઈ ટ્વિસ્ટિંગ કે કોઈ પછી ક્લોટ ફોર્મેશન કે એવું કંઈ પ્રેઝન્ટ છે કે નહીં એ ચેક કરવામાં આવે. ચેન્જ ધ ક્લાયન્ટ્સ outflow position by turning the client to a sideline position or ambulating the client. ક્લાયન્ટની આઉટફ્લો પોઝિશન જે છે ચેન્જ કરવામાં આવે. ક્લાયન્ટને તમે ટર્ન કરી શકો છો અને સાઇડલાઇન પોઝિશન પ્રોવાઈડ કરી શકો છો ઓર મે બી એમ્બ્યુલેટ કરી શકો. ચેક ફોર ફાઇબ્રિંગ ક્લોટ્સ ઇન ધ ટ્યુબિંગ એન્ડ મિલ્ક ધ ટ્યુબિંગ ટુ dislodge the clot as prescribed. ફાઇબ્રિંગ ક્લોટ છે પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. એન્ડ ટ્યુબિંગ જે છે એની અંદર ડિસ્લોજમેન્ટ જે છે થયું છે કે નહીં ચેક કરો. ઓર ક્લોટ પ્રેઝન્ટ હોય તો એને રિમૂવ કરવાનું જે છે એ બી પ્રિસ્ક્રાઇબ કરવામાં આવશે. લીકેજ અરાઉન્ડ ધ કેથેટર સાઇટ ઇઝ ઓલ્સો કોમ્પ્લિકેશન. કેથેટર સાઇટ જે છે એની સરાઉન્ડિંગ એરિયા જે છે ત્યાં લીક થશે. ક્લિયર ફ્લુઇડ દેટ લીક્સ ફ્રોમ ધ કેથેટર એક્ઝિટ સાઇટ વિલ બી નોટેડ. ક્લિયર ફ્લુઇડ જે છે નોટ ડાઉન થશે. જે કેથેટરની એક્ઝિટ સાઇડ છે કે જ્યાંથી આઉટફ્લો માટેની ટ્યુબિંગ ઇન્સર્ટ કરેલી છે એ સાઇડ જે છે ત્યાંથી લીકેજ જે છે થશે. It takes 1 to 2 weeks following insertion of the catheter before fibroblast and blood vessels grow into the catheter cuffs, which fix it in place and provide an extra barrier against dialysate leakage and bacterial invasion. So starting માં જોયું કે પેરિટોનલ ડાયાલિસિસ જે છે એની ટ્યુબિંગ ઇન્સર્ટ કરો છો સો ઇન્સર્ટ કર્યા પછી 1 to 2 weeks પછી 1 to 2 weeks લાગે કે જે બ્લડ વેસલ્સ એન્ડ ફાઇબ્રોબ્લાસ્ટ જે છે કેથેટર જે છે એના સરાઉન્ડિંગમાં ગ્રો થાય કે જેનાથી કેથેટર જે છે એના પ્લેસ પર ફિક્સ થઈ જાય એન્ડ લીકેજ ના થાય એન્ડ બેક્ટેરિયલ ઇન્વેઝન ના થાય. Smaller amounts of dialysate need to be used. It may take up to 2 weeks for the client to tolerate a full 2-liter exchange without leaking around the catheter site. સ્ટાર્ટિંગ જે છે ઇનિશિયલ ફેઝની અંદર સ્મોલ અમાઉન્ટનો ડાયાલિઝેટ યુઝ કરવામાં આવે
એન્ડ 2 વીક્સ જે છે ક્લાયન્ટને લાગે કે જે બી ક્લાયન્ટ જે છે એ 2 વીક્સ જે છે એના પછી ઓલમોસ્ટ 2 વીક્સ પછી 2 લીટર જે છે એટલું એક્સચેન્જ જે છે એ ટોલરેટ કરી શકે વિધાઉટ લીકેજ. સો જે પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે ડાયાલિસિંગ મેમ્બ્રેન જે છે પેરિટોનિયમ જે છે એ ડાયાલિસિંગ મેમ્બ્રેન તરીકે વર્ક કરે. સેમી પરમિએબલ મેમ્બ્રેન હશે કે જેનાથી ડાયાલિસિસ તમે અચીવ કરી શકો. પેરિટોનિયલ મેમ્બ્રેન જે છે લાર્જ એન્ડ પોરસ હોય છે, સોલ્યુટ્સને અલાઉ કરે એન્ડ ફ્લુઇડ જે છે એમને બી અલાઉ કરશે કે જેના થ્રુ પાસ થશે. ઓસ્મોસિસ જે છે એ પ્રિન્સિપલને યુઝ કરીને એરિયા ઓફ હાયર કોન્સન્ટ્રેશન જે છે ઇન ધ બોડી એમાંથી પાસ થઈને એરિયા ઓફ લોઅર કોન્સન્ટ્રેશન ઇન ડાયાલિસિંગ ફ્લુઇડની અંદર એન્ટર થશે. Peritoneal cavity is rich in capillaries, therefore it provides a ready access to blood supply. કોન્ટ્રાઇન્ડિકેશન્સ કયા કયા છે? સો પેરિટોનાઇટિસ પ્રેઝન્ટ હોય ક્લાયન્ટમાં, રિસેન્ટ એબ્ડોમિનલ સર્જરી પરફોર્મ કરી હોય, એબ્ડોમિનલ એધેશન્સ હોય ઓર અધર GI પ્રોબ્લેમ્સ હોય સચ એઝ ડાયવર્ટિક્યુલોસિસ. સો એવા ક્લાયન્ટ્સની અંદર કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. એક્સેસ ફોર પેરિટોનિયલ ડાયાલિસિસ, પેરિટોનિયલ ડાયાલિસિસ માટેના એક્સેસ પોઈન્ટ્સ ક્યાં હોય છે? સો જે અમ્બ્લિકસ જે છે બિલો અમ્બ્લિકસ 3 to 5 સેન્ટીમીટર બિલો જે છે જે એરિયા જે છે ત્યાં તમે ડાયાલિસિસ જે છે પરફોર્મ કરી શકો છો. બસ એ જે છે એ રિલેટિવલી વેસ્ક્યુલર એરિયા છે એન્ડ ફેશિયલ રેઝિસ્ટન્સ જે છે ત્યાં લેસ હશે. જે ફેસિયા હોય છે ત્યાં એટલું બધું પ્રેઝન્ટ નથી હોતું. ફેશિયા એટલું બધું નહીં હોતું, પછી તમે ઇઝીલી જે છે કેથેટરને ઇન્સર્ટ કરી શકો છો. સિલિકોનાઇઝ રબર કેથેટર યુઝ કરવામાં આવે સચ એઝ ટેન્ક ઓફ catheter is surgically inserted into the peritoneal cavity. કેથેટર જે છે ઇન્સર્શન કર્યા પછી 1 to 2 વીક્સ પછી જે છે લીકેજ જે છે નહીં થાય. અધરવાઇઝ 1 to 2 વીક્સ સુધી જે છે લીક થવાના ચાન્સીસ છે. બિકોઝ આફ્ટર 2 વીક્સ જે ફાઇબ્રોબ્લાસ્ટ છે, બ્લડ વેસલ્સ જે છે ગ્રો થઈ જશે કફ્સ જે છે રાઉન્ડમાં, એટલે કેથેટર જે છે એના પ્લેસ પર એને ફિક્સ કરશે. લીકેજ નહીં થાય અને બેક્ટેરિયલ ઇન્વેઝન નહીં થાય. ડાયાલિસિસ સોલ્યુશન જે છે કઈ રીતે પ્રિપેર કરવામાં આવે, દેન પેરિટોનિયલ ડાયાલિસિસ ઇન્ફ્યુઝન કઈ રીતે થાય. સો 3 સ્ટેપની અંદર ઇન્ફ્યુઝન થાય. 1 ઇન્ફ્યુઝન જે છે એ કઈ રીતે થશે? તો ફર્સ્ટલી ફિલ, દેન આફ્ટર ડ્વેલ ટાઈમ આવશે, દેન ડ્રેન આવશે. ફિલ મીન્સ કે ડાયાલિઝેટ હોય છે એની અંદર છે કેવિટીની અંદર એન્ટર કરવામાં આવે, ઇન્સ્ટિલેશન થશે. 1 to 2 લીટર જેટલું જે છે ફ્લુઇડ ઇન્સ્ટિલ કરવામાં આવે. જનરલી એ છે 10 to 20 મિનિટ્સની અંદર ફ્લુઇડ ઇન્સ્ટિલેશન થઈ જાય. દેન આફ્ટર ડ્વેલ ટાઈમ વિચ મીન્સ કે સોલ્યુશન જે છે પેરિટોનલ કેવિટીની અંદર જે છે એ કન્ટેન એટલું એની અંદર પ્રેઝન્ટ હશે એ જનરલી 20 to 30 મિનિટ સુધી રાખી શકાય ઓર મે બી 8 or more અવર સુધી જે છે એને તમે ડ્વેલ ટાઈમ જે છે પ્રોવાઈડ કરો. ડિપેન્ડ કરે છે કે કયા ટાઈપનું ડાયાલિસિસ છે એન્ડ PHCPનું પ્રિસ્ક્રિપ્શન કયું છે. દેન ડ્રેન મીન્સ કે જે બી ફ્લુઇડ જે છે જે ડ્વેલ થયેલું જે રિટેન રહેલું, નવી રિટેન ફ્લુઇડ જે છે એને આઉટફ્લોની અંદર ફ્લુઇડ જે છે એને ડ્રેન આઉટ કરવાનું. ઇન્ટરવેન્શન્સ જે છે બિફોર ટ્રીટમેન્ટ કયું, ઇન્ટરવેન્શન ડ્યુરિંગ ટ્રીટમેન્ટ. એન્ડ ટાઇપ્સ ઓફ પેરિટોનિયલ ડાયાલિસિસ, કન્ટિન્યુઅસ એમ્બ્યુલેટરી પેરિટોનિયલ ડાયાલિસિસ ક્લોઝલી રિસેમ્બલ્સ renal ફંક્શન. જેવું કિડનીઝ ફંક્શનિંગ કરે છે સેમ એ જ રીતે પેરિટોનિયલ ડાયાલિસિસ કન્ટિન્યુઅસ પ્રોસેસની અંદર ફંક્શન કરશે. એન્ડ કન્ટિન્યુઅસ એમ્બ્યુલેટરી પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એમાં કોઈ મશીન રિક્વાયર નથી. ક્લાયન્ટ જે છે એની ઇન્ડિપેન્ડન્સને પ્રમોટ કરે. બિકોઝ મશીન અટેચ નહીં હોય તો ક્લાયન્ટ એમની જાતે જ છે જે વર્ક કરવું હશે ઇન્ડિપેન્ડન્ટલી પરફોર્મ કરી શકે. 24/7 જે છે કન્ટિન્યુઅસ ડાયાલિસિસ થશે એન્ડ 24 અવર પીરિયડની અંદર ઓવરનાઇટ 8 અવર્સનો ડ્વેલ ટાઈમ પ્રોવાઈડ કરવામાં આવે. 1.5 to 2 લીટરના એવા 4 ટાઈમ્સ ડેલી જે છે ડાયાલિસિસની અંદર ફ્લુઇડ ઇન્સર્શન કરવામાં આવશે. દેન આફ્ટર ઓટોમેટેડ પેરિટોનિયલ ડાયાલિસિસ જેમાં 3 ટાઈપ્સ છે. મશીન જે છે ઓલવેઝ કનેક્ટેડ હશે, કન્ટિન્યુઅસ સાયકલિંગ પેરિટોનિયલ ડાયાલિસિસ છે. ઇન્ટરમિટન્ટ પેરિટોનિયલ ડાયાલિસિસ એન્ડ નાઇટલી પેરિટોનિયલ ડાયાલિસિસ હશે. કોમ્પ્લિકેશન્સ જે છે પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એની પેરિટોનાઇટિસ, એબ્ડોમિનલ પેઇન મે બી પ્રેઝન્ટ હોય. એબનોર્મલ આઉટફ્લોની કેરેક્ટરિસ્ટિક્સ કઈ કઈ છે? સો બ્લડી આઉટફ્લો હશે. ઇફ વાસ્ક્યુલર કોમ્પ્લિકેશન્સ હશે તો બ્રાઉન આઉટફ્લો which indicates
Bowel perforation and urine color outflow indicates bladder perforation. Cloudy outflow indicates peritonitis, which is important, or emergency condition if peritonitis present હોય તો PHC physician notify કરવું important છે. Insufficient outflow is also complication. Leakage around the catheter site is also complication of peritoneal dialysis. Next is kidney transplantation. Now, જે બી ક્રોનિક કિડની ડિઝીઝ છે એ કન્ડિશન ચાલતી હતી એની ટ્રીટમેન્ટ્સ જે છે એમાં ડાયાલિસિસ પરફોર્મ કરવામાં આવે ઇફ જો મેડિકેશન્સ કે એનાથી તમે ફંક્શનિંગ જે છે એ પ્રોપર ના કરાવી શકો કિડની જે છે એનું તો ડાયાલિસિસ પરફોર્મ કરવામાં આવે એન્ડ ડાયાલિસિસ જે છે એમાં હિમોડાયાલિસિસ જે છે એ ફિનિશ થયું પેરિટોનિયલ ડાયાલિસિસ જે છે એ પણ ફિનિશ થયું નેક્સ્ટ ઇઝ કિડની ટ્રાન્સપ્લાન્ટેશન ઇફ કિડની જે છે ફંક્શનિંગ નથી કરી રહી તો પછી કિડની ટ્રાન્સપ્લાન્ટેશન મે બી પરફોર્મ કરવું પડે હ્યુમન કિડની ફ્રોમ અ કમ્પેટેબલ ડોનર ઇઝ ઇમ્પ્લાન્ટેડ ઇન્ટુ અ રેસિપિયન્ટ હ્યુમન કિડની જે છે જે કમ્પેટેબલ ડોનર હોય એની પાસેથી ઇમ્પ્લાન્ટ કરવામાં આવે રેસિપિયન્ટ જે છે એમાં kidney transplantation is performed for irreversible kidney failure. Specific criteria are established for eligibility for a transplant. Kidney transplantation જે છે પરફોર્મ કરવામાં આવે સો ઇરિવર્સિબલ કિડની ફેલિયર હોય કિડની ફેલિયર થયા પછી there is no chances of recovering કિડનીઝ જે છે એનું ફંક્શનને તમે રિકવર ના કરી શકો સો એવી કન્ડિશન્સની અંદર કિડની ટ્રાન્સપ્લાન્ટેશન પરફોર્મ કરવામાં આવે સ્પેસિફિક ક્રાઇટેરિયા જે છે એ એસ્ટાબ્લિશ કરવામાં આવે કે ટ્રાન્સપ્લાન્ટેશન માટેની એલિજિબિલિટી કેટલી છે The recipient must take immunosuppressive medications for life. So throughout the life, રેસિપિયન્ટ જે છે એમને જે પણ ઇમ્યુનોસપ્રેસિવ મેડિકેશન જે છે લેવી પડશે જે બી ટ્રાન્સપ્લાન્ટેશન પરફોર્મ કરતા હોઈએ ત્યારે બિકોઝ જે બોડી જે છે એની અંદર કિડની ફેલિયરના લીધે તમે બીજા કોઈ પર્સનની કિડની જે છે કમ્પેટેબલ ડોનર જે છે એની કિડની જે છે ઇમ્પ્લાન્ટ કરો છો બોડીની અંદર સો ઓબ્વિયસલી જે ઇમ્યુન સિસ્ટમ જે છે એ ફોરેન પાર્ટિકલ્સ હોય ફોરેન મટીરિયલ જે છે એના અગેન્સ્ટમાં રિએક્શન આપે છે સો એ રિએક્શન ના આવે એના માટે આપણે ઇમ્યુનોસપ્રેસન્ટ્સ પ્રોવાઈડ કરીએ છીએ ક્લાયન્ટને સર્જિકલ ઇન્સિઝન જે છે પરફોર્મ કરવામાં આવે કઈ રીતે કિડની ટ્રાન્સપ્લાન્ટેશન થાય સો સર્જિકલ ઇન્સિઝન જે છે પરફોર્મ કરવામાં આવે રિનલ ટ્રાન્સપ્લાન્ટેશન માટેનું આ રીતે ઇલિયાક ક્રેસ્ટ જે છે ત્યાંથી જે લાઇન જે છે ત્યાં ઇન્સિઝન પરફોર્મ કરીને કિડનીઝ જે છે એને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે સર્જિકલ પ્લેસમેન્ટ ઓફ ટ્રાન્સપ્લાન્ટેડ કિડની જે છે અહીંયા આપેલું છે એ રીતે જે સર્જિકલી પ્લેસમેન્ટ કરવામાં આવે ઓલરેડી બે કિડનીઝ જે છે એ વર્ક નથી એટલે કિડનીઝ પ્રોપરલી વર્ક નથી કરી રહી તો જે ટ્રાન્સપ્લાન્ટેડ કિડની જે છે આ રીતે અટેચ કરવામાં આવે જે ઇન્ટરનલ ઇલિયાક એન્ડ આર્ટરી એન્ડ વેઇન જે છે એને જે ન્યૂ કિડની જે છે કે જે એડ કરી છે એની સાથે અટેચ કરવામાં આવે એન્ડ ગ્રાફ્ટ જે છે યુરેટરનો કિડની સાથે અટેચ કરેલો હશે એ બ્લેડરની સાથે અટેચ કરવામાં એટલે ટોટલી આખું કિડની યુરેટર એની સાથે કિડનીઝ જે છે એને બ્લડ સપ્લાય જે છે પ્રોવાઈડ કરવા માટે જે વેઇન્સ એન્ડ આર્ટરીઝ જે છે એ પણ કનેક્ટ કરવામાં આવે એની સાથે એન્ડ યુરેટર જે છે એનું કનેક્શન બ્લેડર સાથે કરવામાં આવશે સો ઇન્સિઝન જે છે પરફોર્મ કરી એન્ડ દેન આફ્ટર કિડની જે છે એને ટ્રાન્સપ્લાન્ટેશન થશે ડોનર્સ જે છે સો ડોનર્સ જે છે એમાં કઈ રીતે કયા કયા ક્રાઇટેરિયાઝ હોય છે કઈ ગાઈડલાઇન્સ હોય છે ડોનર્સ મે બી લિવિંગ ડોનર્સ related or unrelated to client, non-heart beating donors or cadaver donors. Now, donors જે છે એમાં મે બી લિવિંગ ડોનર્સ હોય કે જે ક્લાયન્ટથી રિલેટેડ હોય એટલે ક્લાયન્ટના રિલેટિવ્સ હોઈ શકે ઓર મે બી ક્લાયન્ટના રિલેટિવ્સ ના હોય નોન હાર્ટ બીટિંગ ડોનર્સ હોય ઓર કેટેબર ડોનર્સ હોય The most desirable source of kidneys for transplantation is living related donors who closely match the client. જે રિલેટિવ્સ હશે ક્લોઝલી ક્લાયન્ટની સાથે મેચ થશે એ જ છે મોસ્ટ ડિઝાયરેબલ સોર્સ છે કિડની ટ્રાન્સપ્લાન્ટેશન માટેનું નોન હાર્ટ બીટિંગ ડોનર્સ આર ધોઝ હુ હેવ બીન ડિક્લેર ડેડ બાય કાર્ડિયોપલ્મોનરી ક્રાઇટેરિયા એન્ડ હેવ ઓર્ગન્સ હાર્વેસ્ટેડ ઇમિડિયેટલી આફ્ટર ડેથ ધીસ પર્સન્સ હેવ કન્સેન્ટેડ પ્રિવિયસલી ટુ ઓર્ગન ડોનેશન જે બી પર્સન હશે ઓલરેડી ઓર્ગન ડોનેશન માટે કન્સર્ન આપેલું હશે એન્ડ નોન હાર્ટ બીટિંગ ડોનર્સ હશે વિચ મીન્સ કે જે બી પર્સન જે છે એને ડેડ ડિક્લેર કરી દેવામાં આવે કાર્ડિયોપલ્મોનરી ક્રાઇટેરિયા જે છે એના બેઝ પર કે એની જે હાર્ટ જે છે હવે કાર્ડિયોપલ્મોનરી સિસ્ટમ જે છે એ ફંક્શનિંગ નથી કરી રહી સો ઇટ મીન્સ કે પર્સન જે છે એને ડેડ ડિક્લેર કરવામાં આવે છે એમના ઓર્ગન્સ જે છે હાર્વેસ્ટ કરીને ટ્રાન્સપ્લાન્ટેશન કરવામાં આવે
Cadaver donors are those who have suffered irreversible brain injury. These persons are maintained with mechanical ventilation and must have adequate perfusion to the kidneys. નાઉ કેડિવર ડોનર્સ એવા હોય કે જેને બ્રેઇન ડેડ જે છે એ ડિક્લેર કરવામાં આવે કે એવા પર્સન કે જે ઇરિવર્સિબલ બ્રેઇન ઇન્જરીથી સફર થતા હોય સો એને મિકેનિકલ વેન્ટિલેશન પર મેન્ટેન રાખવામાં આવે એન્ડ એડિક્વેટ પરફ્યુઝન કિડનીઝ જે છે એમને મળતું રહેવું જોઈએ સો એવા પર્સનને તમે કિડનીઝ જે છે એને ડોનેટ કરી શકો છો સો ડોનર્સ જે છે એમાં ફર્સ્ટલી જે છે લિવિંગ ડોનર હોય નોન હાર્ટ બીટિંગ ડોનર્સ મીન્સ કે કાર્ડિયોપલ્મોનરી સિસ્ટમ જે છે એમની ફંક્શન નથી કરતી પ્લસ કેડિવર ડોનર્સ હોય તો બ્રેઇન ઇન્જરીઝ વાળા હોય ઇરિવર્સિબલ બ્રેઇન ઇન્જરીઝ હોય એવા ક્લાયન્ટ્સને કેડિવર ડોનર્સ કહેવાય Physical criteria for donors include absence of systemic disease and infection, no history of cancer, no kidney disease or hypertension, and adequate kidney function. ફિઝિકલ ક્રાઇટેરિયા જે છે ડોનર્સના સો એમાં કોઈ સિસ્ટમિક ડિઝીઝ ના હોવો જોઈએ કોઈ ઇન્ફેક્શન ના હોવું જોઈએ કોઈ હિસ્ટ્રી ઓફ કેન્સર નહીં નો કિડની ડિઝીઝ ઓર હાઇપરટેન્શન ઓર એડિક્વેટ કિડની ફંક્શનિંગ જે છે હોવું જોઈએ ક્લાયન્ટમાં Donors are screened for ABO blood group, tissue specific antigen, human leukocyte antigen suitability, and mixed lymphocyte culture index. Donors are also screened for presence of any communicable disease and undergo a complete medical evaluation as well as a nephrology consultation. Completely જેલા બી બ્લડ ટેસ્ટ જે છે પરફોર્મ કરવામાં આવે એબીઓ બ્લડ ગ્રુપ ચેક કરવામાં આવે ટિશ્યુ સ્પેસિમેન સ્પેસિફિક એન્ટિજન જે છે ચેક કરવામાં આવે લ્યુકોસાઇડ એન્ટિજન સ્યુટેબિલિટી ચેક કરવામાં આવે એન્ડ કોઈ કમ્યુનિકેબલ ડિઝીઝ પ્રેઝન્ટ છે કે નહીં એના માટે અસેસ કરવામાં આવે સ્ક્રીનિંગ કરવામાં આવે કમ્પ્લીટલી જે છે ઇવાલ્યુએશન થશે મેડિકલ ઇવાલ્યુએશન એન્ડ નેફ્રોલોજી કન્સલ્ટેશન બી થશે ધ ડોનર મસ્ટ બી ઇન એક્સેલન્સ health both with two properly functioning kidneys. ડોનરની અંદર બંને કિડનીઝ પ્રોપરલી ફંક્શનિંગ કરવી જોઈએ કમ્પ્લીટલી એક્સેલન્ટ હેલ્થ એમની હોવી જોઈએ ધ ઇમોશનલ વેલબિંગ ઓફ ડોનર ઇઝ ડિટરમાઇન complete understanding of donation process and outcome by the donor is necessary. Usually kidney removal from the donor is done using a laparoscopic procedure. So completely procedure કઈ છે ડોનેશનની એ જે છે એમને ખબર હોવી જોઈએ કે કઈ રીતે ડોનેશન જે છે એ પ્રોસિજર પરફોર્મ કરવામાં આવે એન્ડ આઉટકમ જે છે એ પણ એક્સપ્લેન કરી દો યુઝ્યુઅલી જે કિડની રિમૂવલ થતું હોય છે ડોનરનું એમાં લેપ્રોસ્કોપિક પ્રોસિજર છે તો કિડની જે છે એને રિમૂવ કરવામાં આવશે સો ડોનર જે છે એના રિગાર્ડિંગ કયા કયા ક્રાઇટેરિયાઝ જે છે જોયા નેક્સ્ટ જે છે કાલથી કન્ટિન્યુ કરશું મોસ્ટલી જે છે 6 to 7 નો ટાઈમ રહેશે ઇફ ચેન્જ થશે તો હું ગ્રુપમાં મેસેજ મોકલી દઈશ અધરવાઇઝ 6 to 7 નો ટાઈમ રહેશે આપણો એની ડાઉટ એની ક્વેશ્ચન ઇફ કોઈ ડાઉટ કોઈ ક્વેશ્ચન ના હોય સો યુ ગાઈઝ કેન લીવ નાઉ થેન્ક યુ મેમ યસ તમે જે BMW નો લીધો તો ટેસ્ટ એમાં જે એક્સપાયરી ડ્રગ છે એ તો યલોમાં જ ના જાય BMW એક્સપાયરી વાળો ડ્રગ્સ પેલું જે સ્કેનર વાળું મૂક્યું હતું ને તમે સ્કેનર એમાં જે વાળો હા સ્કેનર નતું મૂક્યું પેલું એ ઓકે એટલે કયા સબ્જેક્ટનો ટેસ્ટ આપ્યો હતો તમે BMW નો મેડમ ઓકે તો એ મેં બાયોમેડિકલ વેસ્ટ મેં નહોતો મૂક્યો મેં હમણાં જે છે એ પણ મસ્ક્યુલોસ્કેલેટલ વાળો મૂક્યો આપણે બટ એક્સપાયરી ડ્રગ તો એક્સપાયરી યલોમાં જ જાય ને હા કેટલીક હોસ્પિટલ્સની અંદર એમની પોલિસી પ્રમાણે એવું હોય છે કે એક્સપાયરી ડેટ એ લોકો હા યલો રાખે છે હા એટલે મારા મેડમ એ ઇનકરેક્ટ બતાવ્યું હતું જ્યારે મેં ટેસ્ટ કર્યો ને તો એમાં ઓકે સો મને ખ્યાલ નહીં હવે કેમ કે મેં એ નહોતો કર્યો બટ હા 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 અમુક હોસ્પિટલનો પોલિસી અલગ હશે એટલા માટે અલગ હોય છે હા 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 હમ હા હા મેમ ઓકે હા થેન્ક યુ મેમ હા થેન્ક યુ Thank you.